હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ સ્ટડી એજ્યુકેશન. આજના વિડીયોની અંદર આપણે જોઈશું ધોરણ સાત વિષય ગુજરાતી સેમેસ્ટર બે તેની કવિતા, એટલે કે સૌથી પહેલી કવિતા છે 11. તેને આપણે પ્રશ્ન તો અહીં સમજૂતી આજના વિડીયોની અંદર મેળવીશું. તો આજનો આ વિડીયો શરૂ કરતાં પહેલાં, જો તમે મારી આ ચેનલ ઉપર નવા હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી તેના બેલ આઇકન ઉપર ક્લિક કરવાનું ન ભૂલતા. શરૂ કરીએ આજનો આ વિડીયો. સૌથી પહેલાં જોઈએ અભ્યાસના પ્રશ્નોત્તર. પ્રશ્ન પહેલો, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્ન સામેના બોક્સમાં લખો. 1. રાવી પાઠનું તખલુસ નામ. જવાબ ક, શેષ, અથવા ખ પણ આવે એટલે કે વિરેફ. આ બંને છે ઉત્તર છે એ કેવા છે? તો કે સાચા છે. 2. અહીં મંઝિલ એટલે જવાબ. મંઝિલ એટલે ઘ, ધ્યેય. 3. ધૂપ બધે પ્રસરંત નો અર્થ. જવાબ ક, ધૂપ બધી જગ્યાએ પ્રસરવો. 4. ઈર્ષારૂપી આગને ખાલી જગ્યાથી પણ વધારે દાહક બતાવી છે. જવાબ ક, ચિંતા. પ્રશ્ન 2. નીચેના દરેક પ્રશ્નોનો ઉત્તર એક એક વાક્યમાં આપો. 1. કવિ કેવા શૂરવીરને શાબાશી આપે છે? ઉત્તર, જે દાન આપવામાં, સંઘમાં, ઝઝૂમવામાં તેમજ જગતની નિંદા સહન કરવામાં એકલો રહે છે તેવા શૂરવીરને કવિ શાબાશી આપે છે. 2. સાચો દાતા કોણ છે? જવાબ, જે દાન આપતી વખતે ક્યારે રાજકની જાત જોતો નથી તે સાચો દાતા છે. 3. ડાળીઓ ક્યારે નમી જાય છે? ઉત્તર, જ્યારે ડાળીઓ પર ફળ બેસે છે ત્યારે તે નમી જાય છે. 4. જગતમાં કઈ આગ ઠારવાથી બમણી થાય છે? જવાબ, જગતમાં ઈર્ષારૂપી આગ ઠારવાથી બમણી થાય છે. સ્વાધ્યાયના પ્રશ્નોત્તર. પ્રશ્ન પહેલો, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. 1. કવિને મતે ઉદ્યમી માણસ કેવો હોય છે? ઉત્તર, કવિને મતે ઉદ્યમી માણસ ક્યારે હાથની રેખાઓ જોતો નથી, એ સતત મહેનત કરતો રહે છે. 2. અગરબત્તીની જેમ અન્યના જીવનને સુવાસિત કરવા તમે શું શું કરી શકો? ઉત્તર, અગરબત્તી પોતે બળીને વાતાવરણમાં સુવાસ ફેલાવે છે, એ રીતે અન્યના જીવનનું કલ્યાણ કરવા માટે જે બલિદાન આપવું પડે તે આપીશ. બીજાના દુઃખ દૂર કરવામાં જ હું ધન્યતાનો અનુભવ કરીશ. 3. સંત અને અગરબત્તીનો મહિમા શા માટે ગવાયો છે? ઉત્તર, સંત અને અગરબત્તીનો મહિમા કરતાં સુભાષિત્વ કહેવાયું છે કે જગતમાં કોઈ ખૂણે પોતે બળીને બધે સુગંધ ફેલાવનારા બે જ જન્મ્યા છે, એક અગરબત્તી અને બીજો સંત. 4. કવિ નમેલી ડાળીઓ દ્વારા શું સૂચવે છે? ઉત્તર, કવિ નમેલી ડાળીઓ દ્વારા જીવનમાં નમ્રતાનું મહત્ત્વ દર્શાવે છે. વૃક્ષ પર ફળ આવે ત્યારે ડાળીઓ નીચી નમે છે, તેમ માણસે ધન, સત્તા કે કીર્તિ મળતાં નમ્ર બનવું જોઈએ. પ્રશ્ન 5. શું ઈર્ષાની આગ ઠારી શકાય છે? કેવી રીતે? ઉત્તર, હા, ઈર્ષાની આગ ઠારી શકાય છે. ઈર્ષાની આગને ઠારવાનું એક અમોઘ શસ્ત્ર છે પ્રેમ. મહાપુરુષો ઈર્ષાને માણસોનો મોટો શત્રુ ગણે છે. વેરથી વેર શરમાતું નથી, ઈર્ષા પણ વેરમાંથી જ જન્મે છે. ઈર્ષા એવી આગ છે કે એને ઠારવાનો પ્રયત્ન કરીએ તેમ એ વધે છે. પ્રાણી માત્ર પ્રત્યે પ્રેમ રાખવાથી ઈર્ષાની ભાવના નાબૂદ થઈ જાય છે. પ્રશ્ન 2. નીચે આપેલા વિશિષ્ટ બોલીના શબ્દોના માન્ય ભાષા રૂપો આપો. ઉત્તર,
એક પ્રગટિયા એટલે જવાબ આવશે પ્રગટિયા, બે જમ્યા તો આવશે જમ્યા, ત્રણ રમ્યા તો આવશે રમ્યા, ચાર બોલ્યા તો જવાબ આવશે બોલ્યા. પ્રશ્ન ત્રણ, સૂચવ્યા મુજબ લખો. એક તમારા ઘરમાં કે મહોલ્લામાં બોલાતા લોકબોલીના 10 શબ્દ લખો. ઉત્તર પોણી, કોણ, દિયોર, વેંટી, પોણી, પસી, બાયણું, સેતર, કે, પેર. બે આ શબ્દો માટેના માન્ય શબ્દો તમારા શિક્ષક પાસેથી જાણીને લખો. ઉત્તર ભાણી, કોણ, દિયર, વીટી, પાણી, પછી, બાણું, ખેતર, કહે અને પહેર. પ્રશ્ન ત્રણ, આ શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. ઉત્તર કહે અથવા તો કહેવું, કોણ, ખેતર, દિયર, પછી, પહેરવું, પાણી, બાણું, ભાણી અને વીટી. પ્રશ્ન ચાર, આ શબ્દોના વાક્ય પ્રયોગ કરો. એક ભોણી તો પાણી આઈસ, બે કોણ અહીંયાથી કોણ ઝ્યું, ત્રણ દિયોર હું સ્તાઈ દિયોર, ચાર વેટી બુન વેટી પેર, પાંચ પોણી પા પોણી પા, છ પસી હું પસી આયે, સાત બાયણું રોમોલા બાયણું વાક, આઠ સેતર વાક્ય સેતરમાં કોણ પાણી પાય, નવ કે તારું હુંસે કે, દસ પેર લે બંડી પેર. પ્રશ્ન ચાર, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણો ઓળખીને અલગ કરો. એક માલા સરસ લખે છે. ઉત્તર સરસ. બે પછી તેઓ હળવેગથી બોલ્યા. જવાબ પછી અને હળવેગથી. ત્રણ ફૂલ ઝાડ પર એક અખૂટ વહાલ વર્ષાવે છે. જવાબ અખૂટ. ચાર ભારતી અત્યારે હસે છે. જવાબ અત્યારે. પાંચ મિત્તલ આંગણામાં રમે છે. જવાબ આંગણામાં. પ્રશ્ન વિશેષ પ્રશ્નોત્તર. પ્રશ્ન પહેલો, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધો. એક હસ્તરેખાને આધારે કોણ જીવતું નથી. જવાબ ઉદ્યમી. બે ખેરાત વહેંચવાનું કામ કોણનું છે. જવાબ દાનેશ્વરીનું. ત્રણ જે એકલો જગતની નિંદા સહન કરે છે તેને કવિ કેવો ગણે છે. જવાબ વીર. ચાર નમ્રતા અંગેના સુભાષિતોના કવિ કોણ છે. જવાબ કુતુંબ આઝાદ. પાંચ ઈર્ષાને કવિએ કોની સાથે સરખાવી છે. જવાબ આગ સાથે. પ્રશ્ન બે, નીચેની કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. આપમેળ આપ બળે અગરબતીને સંત. ઉત્તર આપ બળે એકલ ખૂણે ધૂપ વધે પ્રસરંત, જગતમાં એવા જન્મ્યા અગરબતીને સંત. બે નીચે દર્શાવેલ ભાવને વ્યક્ત કરતી પંક્તિઓ લખો. ચિંતા ઠરી જાય એની સાથે બધા દુઃખ પણ ઠરી જાય છે અને રાગ દ્વેષ પણ શાંત થઈ જાય છે, પરંતુ ઈર્ષા એક એવી આગ છે જેને ઠારવા જતાં તે બમણી થઈ જાય છે. ઉત્તર જે ઠરે દુખડા ઠરે ઠરી જાય ખટરાગ, પણ ઈરાખાની આગ ઠારે તેમ બમણી બળે. પ્રશ્ન ત્રણ, નીચેની કાવ્ય પંક્તિઓમાં કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દો વડે
ખાલી જગ્યા પૂરો. એક એકલ જગ નિંદા સહે એ વીરોને, જવાબ સંગ. બે યાચકની જાતને કદી ખાલી જગ્યા નહીં જુવી, જવાબ દાતા. ત્રણ જે ઠરે ખાલી જગ્યા ઠરે, ઠરી જાય ખટરાગ, જવાબ દુખડા. વ્યાકરણ વિભાગ જોઈએ. પ્રશ્ન પહેલો, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખો. એક જંગ તો યુદ્ધ અથવા લડાઈ, બે હસ્ત તો હાથ અથવા કર, ત્રણ સંત તો સાધુ અથવા સજ્જન, ચાર ડાળી તો શાખા અથવા ડાળ, પાંચ દુઃખ તો પીડા અથવા યાતના, છ આગ તો દેવતા અથવા અગ્નિ. પ્રશ્ન બે, નીચેના શબ્દોના વિરોધાર્થી શબ્દ લખો. એક વીર તો કાયર, બે ઉત્તમી તો નિરુત્તમી, ત્રણ નિંદા તો સ્તુતિ, ચાર ઈર્ષા તો પ્રેમ, પાંચ દુઃખ તો સુખ, છ નીચું તો ઊંચું. પ્રશ્ન ત્રણ, નીચેના શબ્દોને શબ્દકોષના ક્રમમાં ગોઠવો. વીર જગત ખેરાત ધૂપ જમાનો, જવાબ ખેરાત જગ જમાનો ધૂપ અને વીર. જો મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી આ ચેનલ સીડી એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરી તેના બેલ આઇકન ઉપર ક્લિક કરવાનું ન ભૂલતા. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો.